સુરેન્દ્રનગર સાલમાં શાળા કોલેજોની શૈક્ષણિક ફી માફ કરવાના મુદ્દે જિલ્લા કોંગ્રેસ સમિતિ અને એનએસયુઆઈના કાર્યકરોએ શિક્ષણ અધિકારીની ઓફિસને તાળાબંધી કરવા જતા પોલીસે તમામ કાર્યકરોની કરી અટકાયત. અમુક શાળા અને કોલેજો સંચાલકો દ્વારા ફાલીઓ પાસે પ્રથમ સત્રની શૈક્ષણિક ફીની ઉઘરાણી કરતા હોવાની ફરિયાદ ફાલીઓ દ્વારા ઉઠતા આ મુદ્દે ફાલીઓને સાથે રાખી જિલ્લા કોંગ્રેસ સમિતિ અને એનએસયુઆઈના કાર્યકરોએ શૈક્ષણિક ફી માફ કરવાના મુદ્દે તાજેતરમાં અનેકવાર તંત્રને જાણ કરવામાં આવી, તેમજ શહેરમાં થાળી અને ઢોલ વગાડીને તંત્રને રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં સરકાર તરફથી શાળા અને કોલેજોની પ્રથમ સત્રની શૈક્ષણિક ફી માફ કરવાના મુદ્દે કોઈ લેવામાં ન આવતા એક્શન, જ્યારે જિલ્લા કોંગ્રેસ સમિતિના સભ્ય અને એનએસયુના કાર્યકરોએ સુરેન્દ્રનગર શહેરમાં બહુમાળી ભવન ખાતે આવેલ જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસને તાળાબંધી કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે કોંગ્રેસ અને એનએસયુઆઈના કાર્યકરો શિક્ષણ અધિકારીની ઓફિસને તાળાબંધી કરવા જઈ રહ્યા હતા. જેમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મનુભાઈ પટેલ, શહેર કોંગ્રેસ પ્રમુખ કમલેશભાઈ કોટેચા, સાહિરભાઈ સોલંકી તેમજ એનએસયુઆઈના જિલ્લા પ્રમુખ ધુરાજસિંહ ચુડાસમા, દીપકભાઈ કૃષ્ણરાજસિંહ, વિજય રાજસિંહ, ઇમરાન ખાન, પ્રાર્થરાજસિંહ સહિતના આગેવાનો શિક્ષણ અધિકારીની ઓફિસને લઈ તાળાબંધી કરવા જતા તમામ આગેવાનોની પોલીસે અટકાયત કરી ધરપકડ કરવામાં આવી હતી અને તમામ કાર્યકરોને ચોરાવનગર પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. યજ્ઞેશ ગોસ્વામી, લોકસમા ન્યૂઝ, સુરેન્દ્રનગર.